જય શ્રી કૃષ્ણ। આજે હું તમને પિઝાની ગ્રેવી બનાવતા શીખવાડું છું। જેના માટે જોઈશે 5 નંગ ટામેટા, 2 નંગ ડુંગળી, એક નાનો કટકો આદુનો, જરૂર મુજબ ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું, સ્વાદ પ્રમાણે લાલ મરચું જે મેં કાશ્મીરી મરચું લીધું છે, થોડો અજમાઈન જેને હાથથી મસળીને નાખવાનો રહેશે, થોડો ઓરેગાનો, થોડા ચીલી ફ્લેક્સ, એક ચમચી કોર્નફ્લોર અને એને સ્લરી બનાવવા માટે પાણી। તો ચલો હવે આપણે પિઝાની ગ્રેવી બનાવવાનું શરૂ કરીશું। હવે આપણે 5 ટામેટાં જે લીધા હતા એના કટકા મોટા કરી ટામેટાં, ડુંગળી અને આદુને મિક્સરમાં એકી સાથે ક્રશ કરીશું। હવે આ ક્રશ કરેલી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, જેને ચાળણીની મદદથી આપણે ચાળી નાખીશું। હવે આ ક્રશ કરેલી ગ્રેવી તૈયાર છે, જેને પકાવવા માટે કઢાઈમાં મૂકી અને જરૂર મુજબ આપણે એમાં બધા મસાલા નાખીશું। હવે ગેસ ચાલુ કરી અને મીડિયમ તાપ ઉપર એને આપણે ચડવીશું। હવે આપણે એમાં મસાલા શરૂ કરીશું। સૌપ્રથમ જરૂર મુજબ મીઠું નાખીશું, 3 ચમચી ખાંડ નાખીશું, 1/2 ચમચી મરચું નાખીશું, કારણ કે કાશ્મીરી મરચું છે એટલે એની તીખાશ નથી હોતી। થોડો અજમાઈન લઈ હાથથી મસળી અને એ નાખીશું, થોડોક ઓરેગાનો નાખીશું, થોડા ચીલી ફ્લેક્સ નાખીશું। હવે એને સતત હલાવતા રહીશું કે જેનાથી પાણી જલ્દી બળી જશે। જુઓ હવે આ થોડું ઘટ્ટ થવા માંડ્યું છે, એટલે એમાં ધીમો તાપ કરી અને 1 ચમચી કોર્નફ્લોર લીધો છે, જેમાં જરૂર મુજબ પાણી નાખી અને આપણે એની સ્લરી બનાવીશું। અને એ ધીમા રાખી અને એમાં ઉમેરીશું, જેનાથી અંદરનું જે પાણી હશે એ બહુ જલ્દી શોષાઈ જશે અને પછી તાપ થોડો મીડિયમ કરી દઈશું। જો હવે આ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, ગેસ બંધ કરી અને એને એક બાઉલમાં આપણે કાઢી લઈશું। જો આ પિઝાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો કે બિલકુલ પાણીનો ભાગ એમાં છે નહીં। હવે આ ગ્રેવીને ઠંડી પડે એટલે તમે પ્લાસ્ટિકના ડબ્બામાં 3 થી 4 મહિના ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો। અને હા, આ ગ્રેવીમાંથી તમે અવનવી ઘણી બધી વાનગીઓ બનાવી શકો છો, જેવા કે પાસ્તાની ગ્રેવી બનાવવી હોય, પોકેટ પિઝા બનાવવા હોય, બિસ્કિટ પિઝા બનાવવા હોય, ભાખરી પિઝા બનાવવા હોય, પિઝા બનાવવા હોય તો આ ગ્રેવીનો ઉપયોગ તમે કરી શકો છો। આ અવનવી વાનગીઓ મારા બીજા વિડીયોમાં જોવા મળશે। જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો।